Hello and welcome to another video lecture. Chapter number આપણું હતું 18 and chapter number 18 માં આજે સ્ટડી કરવાનું છે ફિલિંગ ઓફ હાર્ટ. ફિલિંગ ઓફ હાર્ટ એટલે હાર્ટવાળી ફિલિંગ્સ નહીં, બરાબર? હાર્ટ ફિલ અપ થાય છે, દેટ ઇઝ ઓકે. ચલો, તો ફિલિંગ ઓફ હાર્ટ એનો મતલબ કે સ્પેશિયલી શું જોવાનું છે કે હાર્ટ ફિલિંગ એનો મતલબ કે વેન્ટ્રિક્યુલર ફિલિંગ. વેન્ટ્રિકલ્સ સ્પેશિયલી કેવી રીતે ફીલ થાય છે એ જોવાનું છે, રાઈટ? તો ચલો જોઈએ કેવી રીતે ફિલઅપ થાય છે. તો કે જે પણ એટ્રિયા હોય, એટ્રિયા receives blood from veins and ventricles receive blood from atria. એનો મતલબ કે કંઈક આવું થાય છે. જો અહીંયા આગળ આ એટ્રિયા આવી રીતે થાય. જો આ શું છે? વેન્સ છે. તો વેન્સ બ્લડ પોર કરે છે એટ્રિયામાં. અગેન વેન્સ બ્લડ પોર કરે છે એટ્રિયામાં, બરાબર? આ થઈ ગઈ પલ્મોનરી વેન્સ. આ થઈ ગઈ બંને વેના કેવા. તો જો પોર કરે છે બ્લડ શેમાં? તો કે રાઈટ એટ્રિયમ એન્ડ લેફ્ટ એટ્રિયમમાં પોર કરે છે. એ જ બ્લડ ડાયરેક્ટલી શેમાં આવતું રહે છે? તો કે ડાયરેક્ટલી ઇટ ગોઝ ટુ વેન્ટ્રિકલ્સમાં ફિલઅપ થઈ જાય છે. તો મોસ્ટ ઓફ બ્લડ ફિલઅપ થઈ ગયું આ રીતે, બરાબર? ધારી લો કે આટલું ફિલઅપ થઈ ગયું, બરાબર? આટલું ફિલઅપ થઈ ગયું. તો આ કેટલું બ્લડ છે? તો કે આ બ્લડ છે 75%. કેટલું બ્લડ છે? 75% બ્લડ. તો 75% બ્લડ, બરાબર? 75% બ્લડ ક્યારે ફિલઅપ થાય છે? તો કે જ્યારે હજુ જો એટ્રિયા કોન્ટ્રેક્ટ થયા નથી, એટ્રિયા સિસ્ટોલમાં નથી, એટ્રિયા સિસ્ટોલિક ફેઝમાં જરા પણ નથી, ડાયરેક્ટલી વેન્સમાંથી રિસીવ કરે છે અને એ જ બ્લડ એ વેન્ટ્રિકલ્સને આપી દે છે. તો એટ્રિયલ કોન્ટ્રેક્શન નથી થયું ત્યારે વેન્ટ્રિકલ્સ ફિલ થાય છે. તો એનો મતલબ કે ડ્યુરિંગ એટ્રિયલ ડાયસ્ટોલ. હજુ એટ્રિયા શું કઈ ફેઝમાં છે? ડાયસ્ટોલિક ફેઝમાં છે. તો ત્યારે ડાયરેક્ટલી એટ્રિયામાંથી ક્યાં જતું રહ્યું? વેન્ટ્રિકલ્સમાં જતું રહ્યું. કેટલું બ્લડ? 75% ઓફ બ્લડ. તો હવે તો કે વધ્યું કેટલું? તો 25% બ્લડ ક્યારે? તો કે 25% બ્લડ ક્યારે રિસીવ કરશે વેન્ટ્રિકલ? તો કે ડ્યુરિંગ એટ્રિયલ સિસ્ટોલ. એટલે કે હવે શું થશે? તો કે એટ્રિયા કોન્ટ્રેક્ટ થશે. તો રિમેનિંગ જેટલું બ્લડ હશે આટલું તો ફિલઅપ થયેલું હતું, તો રિમેનિંગ જેટલું બ્લડ હશે એ પણ થોડું ઘણું આવી જશે. તો 25% ક્યારે આવે? તો કે જ્યારે એટ્રિયલ કોન્ટ્રેક્શન થાય ત્યારે. અને 75% ક્યારે આવતું હતું? તો કે જ્યારે વેન્સમાંથી એ રિસીવ કરતા હતા તો ડાયરેક્ટલી આપી દેતા હતા કોને? વેન્ટ્રિકલ્સને. તો આ થયું એટ્રિયાની વાત કે એટ્રિયલ ડાયસ્ટોલ ટાઈમે 75% બ્લડ આપે વેન્ટ્રિકલ્સને અને એટ્રિયલ સિસ્ટોલ ટાઈમે એ 25% બ્લડ છે એ વેન્ટ્રિકલ્સને આપતા હોય. તો જો વેન્ટ્રિક્યુલર ફિલિંગ થયું, 75 + 25 થઈ ગયું 100%, થઈ ગયું ને 100%, રાઈટ? હવે એ જ રીતે આપણે એ વેન્ટ્રિકલ્સના કન્સર્નમાં બોલીએ કે વેન્ટ્રિકલ્સ ત્યારે શું કરે છે? એટ્રિયા તો સમજ્યા ચલો કે 75% બ્લડ આપે ત્યારે એ ડાયસ્ટોલિક ફેઝમાં હશે, 25% બ્લડ આપે છે ત્યારે એ સિસ્ટોલિક ફેઝમાં હશે. પણ વેન્ટ્રિકલ્સનું શું? તો વેન્ટ્રિકલનું લઈએ કે ભાઈ
વેન્ટ્રિકલ્સ 3 ફેઝ આપું છું હું, 3 ફેઝ, બરાબર, 3 ફેઝ. ફર્સ્ટ ફેઝમાં એ કેટલું રિસીવ કરે? તો કે રિસીવ, શું લખું છું હું, રિસીવ ફર્સ્ટ ફેઝમાં કેટલું રિસીવ કરે? તો રિસીવ 70% બ્લડ, 70% બ્લડ રિસીવ કરે છે ફર્સ્ટ ફેઝમાં, બરાબર, રિલેક્સ છે ત્યારે. પછી તો કે સેકન્ડ ફેઝમાં તો કે વેન્ટ્રિકલ કેટલું બ્લડ રિસીવ કરે? 5% બ્લડ રિસીવ કરે. ક્યારે? તો કે ડાયાસ્ટેસિસ ટાઈમે. ડાયાસ્ટેસિસ એટલે જોઈન્ટ ડાયાસ્ટોલનો ટાઈમિંગ, જોઈન્ટ ડાયાસ્ટોલનો ટાઈમિંગ. તો એનો મતલબ કે ફર્સ્ટ ફેઝમાં રિસીવ ક્યારે કરે? તો કે વેન્ટ્રિક્યુલર ડાયાસ્ટોલ ટાઈમે. વેન્ટ્રિક્યુલર ડાયાસ્ટોલ ટાઈમે એ કેટલું બ્લડ રિસીવ કરે છે? 70%. પછી તો કે બે ડાયાસ્ટેસિસ ફેઝમાં છે. શું છે? બે ડાયાસ્ટેસિસ ફેઝમાં છે. એનો મતલબ કે જોઈન્ટ ડાયાસ્ટોલ ચાલે છે, આખું હાર્ટ રિલેક્સ કરે છે ત્યારે 5% બ્લડ મેળવે છે, ત્યારે 5% બ્લડ રિસીવ કરે છે. એન્ડ ધેન કેટલું? તો કે થર્ડ ફેઝ કેટલું બચ્યું? 25% ને. તો થર્ડ ફેઝમાં 25% બ્લડ રિસીવ કરે છે. તો જોઈન્ટ ડાયાસ્ટોલ થઈ જાય પછી તો કે એટ્રિયાથી પાછું નવેસરથી ચાલુ થાય તો કે એટ્રિયલ કોન્ટ્રેક્શન, એટ્રિયલ સિસ્ટોલ, બરાબર, પાછું ન્યૂ ચાલુ થાય ને, ન્યૂ સ્ટાર્ટ. પેલી સાયકલ હોય, એક કાર્ડિયાક સાયકલ લઈ લો તો પહેલાં એટ્રિયલ કોન્ટ્રેક્શન, સેકન્ડ એટ્રિયલ, પછી વેન્ટ્રિક્યુલર કોન્ટ્રેક્શન, અને થર્ડમાં બે ડાયાસ્ટોલમાં તો બે ડાયાસ્ટોલમાં આવ્યા ને, બે ડાયાસ્ટોલમાં. તો પછી પાછું એટ્રિયલ કોન્ટ્રેક્શનથી સ્ટાર્ટ થાય ને કે એટ્રિયલ કોન્ટ્રેક્શન, વેન્ટ્રિક્યુલર કોન્ટ્રેક્શન, ડાયાસ્ટોલ, બરાબર, એટ્રિયલ કોન્ટ્રેક્શન, પછી વેન્ટ્રિક્યુલર કોન્ટ્રેક્શન, ડાયાસ્ટોલ. તો આવ્યું. તો આ રીતે કંઈક વેન્ટ્રિકલ્સમાં બ્લડ ફિલઅપ થતું હોય, બરાબર. વેન્ટ્રિકલ્સ 3 ફેઝીસમાં બ્લડ રિસીવ કરે. પહેલાં 70 રિસીવ કરે, પછી 5% રિસીવ કરે, એન્ડ ધેન 25 રિસીવ કરે. બટ એટ્રિયાના કોન્સર્નમાં બોલો તો એટ્રિયા છે એ પહેલાં 75% આપી દે અને પછી 25% આપે, બરાબર. તો આ રીતે બ્લડ ફિલઅપ થતું હોય. હવે મૂવ ઓન ટુ નેક્સ્ટ, ડિસ્ટ્રીબ્યુશન ઓફ બ્લડ ઇન ટુ બોડી. હવે વેન્ટ્રિકલ્સમાં બ્લડ ફિલઅપ થઈ ગયું તો વેન્ટ્રિકલ્સ છે, બરાબર, એમાં ફિલઅપ થઈ ગયું તો વેન્ટ્રિકલ્સ કોને આપશે બ્લડ? તો કે બોડી પાર્ટ્સને પ્રોવાઈડ કરશે બ્લડ. આવું કેમ થાય છે? સોરી, ઇગ્નોર. તો વેન્ટ્રિકલ્સ હોય કોને બ્લડ પ્રોવાઈડ કરે? આખા બોડી પાર્ટ્સને, બરાબર. તો ચલો જોઈએ કે બોડી પાર્ટ્સને કેટલું બ્લડ મળે છે? 84%. આખું જે સિસ્ટમિક એટલે કે આપણું આખું બોડી પાર્ટ્સ છે બધાય એને 84% બ્લડ મળે છે. એમાંથી 13% બ્લડ આર્ટરી કેરી કરીને જાય છે, 64% બ્લડ વેન્સ કેરી કરીને જાય છે, એન્ડ બ્લડ કેપિલરીઝમાં કેટલું પર્સન્ટ છે? 7% બ્લડ છે આર્ટેરિયોલ્સમાં ને કેપિલરીઝમાં. ઓકે. ધેન પલ્મોનરી એટલે કે જે પણ કાંઈ લંગ્સને છે, બરાબર, તો એમાં કેટલું છે? તો કે 9% બ્લડ છે. હાર્ટમાં તો કે 7% બ્લડ જાય છે, બરાબર. પછી તમે રેસ્ટિંગ સ્ટેજમાં હો ત્યારે તમારા બોડી ઓર્ગન્સ છે એને કેટલું બ્લડ છે એ ડિસ્ટ્રીબ્યુટ થાય છે. તો કે જ્યારે રેસ્ટિંગ સ્ટેજમાં છો ત્યારે બ્રેઇનને મળે છે 5 લીટર અપ હોય બ્લડ, બરાબર, તો બ્રેઇનને મળે છે અરાઉન્ડ 700 ml, દેટ ઇઝ 14%. અરાઉન્ડ લીધો છે, નોટ એક્ઝેક્ટ ફિગર. પછી હાર્ટને 300 ml મળે છે, દેટ ઇઝ 7% ઓફ વોલ. પછી મસલ્સ છે ને 1200 મળે છે, દેટ ઇઝ 20% ઓફ બ્લડ. દેન સ્કિન છે ને 500 ml, દેટ ઇઝ 8%. કિડનીને 1100 to 1300, દેટ ઇઝ 20 to 25%. દેન કમ્સ એબડોમિનલ ઓર્ગન એટલે કે એબડોમિન રિજિયનમાં જે પણ હોય ને બધાય, સ્ટમક છે, ઇન્ટેસ્ટાઇન છે, એ બધાય, તો એને કેટલું મળે છે? 400 ml, દેટ ઇઝ ઓલ્સો 20 to 25% ઓફ બ્લડ. અધર જેટલું બાકી બચી ગયું એને કેટલું મળે છે? 600 ml બ્લડ મળે છે, દેટ ઇઝ 10%. એન્ડ ટોટલ અમાઉન્ટ કરશો તો 5800 ml એટલે કે 5.8 લીટર બ્લડ થશે, બરાબર. તો મેં કીધું ને એક્ઝેક્ટ રેશિયો નથી, આ ફિગર નથી,
બરાબર. અરાઉન્ડ ફિગર છે, એપ્રોક્સિમેટ ફિગર છે, બરાબર. એમાં ચેન્જીસ થઈ શકે, કારણ કે જરૂરી નથી કે તમારા બોડીમાં 5.8 લીટર બ્લડ હોય, મે બી 5 લીટર બી હોય, મે બી 5.5 લીટર હોય, એટલે થોડુંક આમાં ચેન્જીસ આવી શકે. ને આ રેસ્ટિંગ સ્ટેજ ટાઈમે ડિસ્ટ્રીબ્યુશન છે. રેસ્ટિંગ સ્ટેજમાં આટલું બધું બ્લડ છે, એટલું બધું હાર્ટ વધારે ધક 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 થતું હોય નહીં. બટ ઇફ તમે એક્સરસાઇઝ કરશો તો તમારું હાર્ટ જલ્દીથી પંપ અપ થશે. તો એનો મતલબ કે બ્લડ અમાઉન્ટ છે, બરાબર, જતું એ થોડુંક વેરી કરી શકે. ઓકે, તો ચલો આનો સ્ક્રીનશોટ લઈ લો, દેન આપણે ડબલ સર્ક્યુલેશન કરીએ. ઓકે, ડબલ સર્ક્યુલેશન તો નહીં, પહેલાં હાર્ટ સાઉન્ડ કરશું. ઓકે, ઓકે. સો હાર્ટ સાઉન્ડ તો હાર્ટ સાઉન્ડ ટોટલ તો છે 4, બટ એમાંથી 2 પ્રોમિનન્ટ તમને સંભળાય છે જો તમે સ્ટેથોસ્કોપનો યુઝ કરો તો, બટ 2 છે એ બહુ કહીએ ને એટલા પ્રોમિનન્ટ નથી, તો એ એટલા બધા હિયરેબલ નથી. ઓકે, સો હાર્ટ સાઉન્ડ કેટલા છે ટોટલ? તો કે 4, S1, S2, S3 and S4. S stand for sound, sound 1, sound 2, sound 3, sound 4. તો S1 કયો છે? તો કે લબ. S2 તો કે ડબ. S3, S4 ના કંઈ નામ નથી. ઓકે, તો ખાલી આપણે જોવાના છે S1 and S2. તો લેટ્સ સી. S1 sound, that is lub sound, and S2 sound, that is dub sound. ઓકે, હાર્ટ સાઉન્ડમાં ફર્સ્ટ તો લબ સાઉન્ડ ક્યારે સંભળાય તમને એ તો ખબર હોવી જોઈએ ને. તો કે ડ્યુરિંગ વેન્ટ્રિક્યુલર સિસ્ટોલ. જ્યારે વેન્ટ્રિકલનું શું થતું હોય? સિસ્ટોલ થતું હશે. વેન્ટ્રિકલ જ્યારે સિસ્ટોલિક ફેઝમાં આવશે ત્યારે લબ એવો ફર્સ્ટ સાઉન્ડ ક્રિએટ થશે. બરાબર. શું કામે આ સાઉન્ડ ક્રિએટ થાય છે? તો કે એનું રીઝન છે ડ્યુ ટુ, કોના કારણે? તો કે ડ્યુ ટુ ક્લોઝિંગ ઓફ એવી વાલ્વ્સ. ક્યાં વાલ્વ્સ બંધ થાય છે? એવી વાલ્વ્સ. એનો મતલબ કે ટ્રાયકસ્પિડ એન્ડ બાયકસ્પિડ વાલ્વ ક્લોઝ થાય છે, એટલા માટે સાઉન્ડ પ્રોડ્યુસ થાય છે લબ. તમે કોઈ ડોર ક્લોઝ કરો તો સાઉન્ડ ના આવે, તો એવી જ રીતે આ દરવાજા બંધ થયા એવી વાલ્વ્સ એટલે સાઉન્ડ આવ્યો કયો? લબ. હવે એ સાઉન્ડ કેવો છે? તો કે સાઉન્ડ જો તમે સાંભળો તો એ થોડોક ડલ સાઉન્ડ છે. કેવો છે? ડલ સાઉન્ડ છે એન્ડ પ્રોલોંગ્ડ છે, એટલે થોડોક લાંબા સમય માટે સંભળાય. બરાબર, પ્રોલોંગ્ડ. કેવો છે? પ્રોલોંગ્ડ એન્ડ ડલ સાઉન્ડ. તો ઇફ વી પ્લોટ ધ ગ્રાફ પ્લોટ કરો તો આ રીતે કંઈક આવશે. બરાબર. Just a minute. Duster.
આટલો ભયાનક ગ્રાફ ડ્રો કર્યો મેં, બરાબર. ડન. ઓકે, તો ગ્રાફ પ્લોટ કરીએ તો ધારી લો કે આને ઇન્ટેન્સિટી લઈએ, ઇન્ટેન્સિટી વર્સસ ટાઈમ, ઇન્ટેન્સિટી વર્સસ ટાઈમનો ગ્રાફ લઈએ તો કેટલો ટાઈમ લે છે? તો કે 0.15 સેકન્ડ, 0.15 સેકન્ડનો ટાઈમ લે છે. ઇન્ટેન્સિટી કેટલી હશે? તો કે આ રીતનો ગ્રાફ મળશે. ટાઈમ વધારે લે છે, જોયું? ટાઈમ વધારે લે છે, બટ એટલો બધો શાર્પ પિક નથી, એટલો બધો શાર્પ પિક નથી, એટલે ડલ સાઉન્ડ છે, ડલ સાઉન્ડ છે બટ પ્રોલોંગ છે, થોડોક લાંબા ટાઈમ માટે તમને સંભળાશે. તો ધીસ ઇઝ અબાઉટ લપ સાઉન્ડ, ધીસ ઇઝ અબાઉટ લપ સાઉન્ડ. સેકન્ડ સાઉન્ડ ઇઝ ડપ, સેકન્ડ સાઉન્ડ ઇઝ ડપ. તો ક્યારે આવે? તો કે ડ્યુરિંગ વેન્ટ્રિક્યુલર ડાયસ્ટોલ, ડ્યુરિંગ વેન્ટ્રિક્યુલર ડાયસ્ટોલ. એનો મતલબ કે જ્યારે વેન્ટ્રિકલ રિલેક્સ થાય ત્યારે આ સાઉન્ડ સંભળાશે. તો કોના લીધે? તો કે ડ્યુ ટુ ક્લોઝિંગ ઓફ સેમી લ્યુનાર વાલ્વ. કયા વાલ્વ ક્લોઝ થાય છે? સેમી લ્યુનાર વાલ્વ. ડ્યુ ટુ ક્લોઝિંગ ઓફ સેમી લ્યુનાર વાલ્વ. સેમી લ્યુનાર વાલ્વ કેવા થાય છે? ક્લોઝ થાય છે, એના લીધે સાઉન્ડ પ્રોડ્યુસ થાય છે. કયો? ડપ સાઉન્ડ. થર્ડ પોઈન્ટ કેવો આવશે? તો કે શાર્પ. પેલો ડલ હતો, આ કેવો હશે? શાર્પ એન્ડ ઓલો પ્રોલોંગ્ડ હતો, લાંબા ટાઈમ માટેનો હતો. આ કેવો હશે? શાર્પ એન્ડ શોર્ટ, શાર્પ એન્ડ શોર્ટ. તો ઇફ ગ્રાફ પ્લોટ કરીએ, ઇન્ટેન્સિટી વર્સસ ટાઈમ, તો કેટલો ટાઈમ લે છે? 0.1 સેકન્ડ, 0.1 સેકન્ડનો ટાઈમ લે છે, રાઈટ. એન્ડ આ રીતનો કંઈક ગ્રાફ મળશે. ટાઈમ કેવો કવર કર્યો એણે? ઓછો. એનો મતલબ કે શોર્ટ ટાઈમ પીરિયડનો છે, બરાબર. શોર્ટ ટાઈમ માટે સંભળાય, બટ ઇન્ટેન્સિટી કેવી હશે? હાઈ. એના મતલબ કે શાર્પ વોઇસ છે. કેવો છે? એકદમ શાર્પ સંભળાશે. લબ ડપ, લબ ડપ એમ, બરાબર. લબ છે એ થોડોક પ્રોલોંગ છે, ડપ છે એ શોર્ટ લિવ્ડ એન્ડ શાર્પ વોઇસ છે, રાઈટ. સો આ થઈ ગયા હાર્ટ સાઉન્ડ. બટ હાર્ટ સાઉન્ડ છે, બરાબર, એ કોના યુઝથી સાંભળી શકો? વિથ ધ યુઝ ઓફ સ્ટેથોસ્કોપ, બરાબર. સ્ટેથોસ્કોપથી સાંભળી શકો. તો graphical representation of sound with the help of stethoscope ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન કરો આ રીતની કંઈક, બરાબર, સાઉન્ડની, કે કેવો સાઉન્ડ સંભળાય છે વિથ ધ હેલ્પ ઓફ સ્ટેથોસ્કોપ. સ્ટેથોસ્કોપથી સાંભળીને ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન કરો કે ભાઈ આ રીતનો સાઉન્ડ આવે છે હાર્ટમાંથી, તો એને શું કહેવાય? તો કે એને કહેવાય ફોનોકાર્ડિયોગ્રામ. કારણ કે છે તો હાર્ટની સિચ્યુએશન જ ને, તો એને શું કહેવાય? ફોનોકાર્ડિયોગ્રામ, રાઈટ. એન્ડ ઇફ મરમર સાઉન્ડ આવે, મરમર સાઉન્ડ કેવો સંભળાવવો જોઈએ? લબ એન્ડ ડપ સાઉન્ડ સંભળાવવો જોઈએ. બટ જો એવો મરમર સાઉન્ડ, એવો સાઉન્ડ આવે તો એનો મતલબ કે ડિફેક્ટ ઇન વાલ્વ્સ, વાલ્વમાં કંઈક ડિફેક્ટ થઈ હોય, બરાબર. વાલ્વ્સ ગેટ ક્લોઝર, નજીક આવી ગયા હોય વાલ્વ્સ, ઓર હાઈ અમાઉન્ટ ઓફ બ્લડ વધી ગયું હોય તો એના લીધે પણ કંઈક સાઉન્ડ આવે, કેવો? મરમર સાઉન્ડ. એનો મતલબ કે કંઈક હાર્ટમાં ડિફેક્ટ આવી ગઈ છે, અધરવાઇઝ લબ ડપ સાઉન્ડ આવવો જોઈએ. તો આ થઈ ગયું કમ્પ્લીટ તમારું હાર્ટ સાઉન્ડ, રાઈટ. ટેક ધ સ્ક્રીનશોટ.
चलो ओके। Okay, now we're gonna do double circulation. Double circulation. ઓકે, તો ડબલ સર્ક્યુલેશનનો મતલબ શું થાય? તો કે ડબલ સર્ક્યુલેશન એટલે કે બોડી પાર્ટ્સમાંથી જ્યારે તમે બ્લડ લઈને આવો, તમે એટલે કે બ્લડ વેસલ જ્યારે બ્લડ લઈને આવે તો એ હાર્ટમાં એન્ટર તો થાય, બટ હાર્ટમાંથી પાછી બહાર જાય પ્યોરિફાઈ કરવા, પછી પાછી હાર્ટમાં એન્ટર થાય બ્લડ લઈને, એન્ડ ધેન એ બ્લડ પ્રોવાઈડ કરે બોડી પાર્ટ્સને. તો એનો મતલબ કે હાર્ટમાં 2 ટાઈમ્સ બ્લડની એન્ટ્રી થાય છે. તો જો હાર્ટમાં 2 ટાઈમ બ્લડની એન્ટ્રી થાય છે એક સાયકલ ડ્યુરિંગ, તો એનો મતલબ કે એને કહેવાય ડબલ સર્ક્યુલેશન. એને શું કહેવાય? ડબલ સર્ક્યુલેશન. તમે જેમ જોશો એમ વધારે ખ્યાલ આવશે. તો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. તો પહેલાં શું આવશે? થોડુંક આઉટલાઇનિંગ કરી લઈએ. બરાબર, આઉટલાઇનિંગ મતલબ કે હાર્ટ ડ્રો કરી લઈએ થોડુંક. બરાબર, ધીસ ઇઝ રાઇટ એટ્રિયા. Okay, and this one is left atria and left ventricle. Okay, and this is outer covering. Okay, તો આપણે ખાલી બોક્સ ડ્રો કરી દીધું છે. હવે આગળ નેક્સ્ટ મૂવ ઓન કરીએ. ડબલ સર્ક્યુલેશન છે. તમને એક ફ્લો ચાર્ટ આપી દઉં છું. એ ફ્લો ચાર્ટ તમે સમજી લેશો એટલે તમારી ફિગર પણ ડ્રો થઈ જશે, એન્ડ તમને ખબર પણ પડશે કે ક્યાંથી કઈ વેસલ નીકળે છે અને કોની અંદર એન્ટર થાય છે અને કયું બ્લડ લઈને જાય છે. બધું એક ચાર્ટમાં થઈ જશે. એ ચાર્ટ યાદ રાખી લેશો એટલે થિયરી પણ થઈ જશે એન્ડ તમારું થઈ જશે ફિગર પણ. રાઈટ, તો ઓબ્વિયસલી સ્ટાર્ટ ક્યાંથી થશે? તો કે બોડી પાર્ટ્સથી. ક્યાંથી સ્ટાર્ટ થશે? બોડી પાર્ટ્સ. બરાબર, અને એન્ડ પણ ક્યાં થશે? બોડી પાર્ટ્સ. બોડી પાર્ટ્સથી સ્ટાર્ટ થાય, બોડી પાર્ટથી એન્ડ થાય. ઓકે, માર્કર. પલ્મોનરી આર્ટરી. લંગ્સ. પલ્મોનરી veins. Left atrium. Left ventricles. Aorta. And we are done with this.
Okay, let's start then. ઓકે, આના ઉપરથી ચાર્ટ ઉપરથી આપણે આખું બ્લડનું ડબલ સર્ક્યુલેશન ઓબ્ઝર્વ કરશું. ચલો સ્ટાર્ટ કરવાનું ક્યાંથી? તો કે બોડી પાર્ટ્સમાંથી. બરાબર, બોડી પાર્ટ્સ જે છે ત્યાંથી કયું બ્લડ આવતું હોય? તો કે બોડી પાર્ટ્સમાં છે ઇમ્પ્યોર બ્લડ. કયું બ્લડ છે? ઇમ્પ્યોર બ્લડ. ઇમ્પ્યોર બ્લડ કયો? ડીઓક્સિજનેટેડ બ્લડ કયો? કારણ કે એમાં ઓક્સિજન નથી. બરાબર, ઇમ્પ્યોર બ્લડ અથવા તો ડીઓક્સિજનેટેડ બ્લડ અથવા તો કાર્બન ડાયોક્સાઇડ કન્ટેનિંગ બ્લડ, તો એ ઇમ્પ્યોર બ્લડ. તો ઇમ્પ્યોર બ્લડ છે એ બોડી પાર્ટ્સમાંથી કોણ લઈને આવે છે? સુપિરિયર વેના કહેવાય, ઇન્ફિરિયર વેના કહેવાય. બોડી પાર્ટ્સમાંથી આવે છે, સુપિરિયર વેના કહેવાય, ઇન્ફિરિયર વેના કહેવાય. એન્ડ ક્યાં પોર કરે છે? રાઇટ એટ્રિયમમાં. ક્યાં પોર કરે છે? રાઇટ એટ્રિયમમાં. તો એ રીતે આપણે ડ્રો કરવાનું છે. બટ બોડી પાર્ટ્સ તો કયા હોય? તો કે બોડી પાર્ટ્સ અપર સાઈડ પણ હોય, હાર્ટની ઉપર પણ હોય, બોડી પાર્ટ્સ હાર્ટની નીચે પણ છે. તો હાર્ટની ઉપરના જેટલા બોડી પાર્ટ્સ હશે એ સુપિરિયર વેના કેવા લઈને આવશે ત્યાંથી. હાર્ટના ઇન્ફિરિયર પાર્ટમાં જેટલા બોડી પાર્ટ્સ છે ત્યાંથી ઇન્ફિરિયર વેના કેવા લઈને આવશે. તો લેટ્સ સ્ટાર્ટ કે શું થયું? બોડી પાર્ટ્સમાંથી સુપિરિયર વેના કેવા લઈને આવી ને રાઇટ એટ્રિયમમાં પોર કર્યું. પણ કયા વાલ્વ થ્રુ? હાર્વેશિયન વાલ્વ. તો પહેલાં એ ડ્રો કરીએ. સુપિરિયર ઉપરથી લઈને આવે, જો ઉપરથી લઈને આવી. બરાબર, આ ઉપરથી લઈને આવી સુપિરિયર વેના કેવા. આવી સુપિરિયર વેના કેવા અને ક્યાં ઓપન અપ થઈ જાય છે? રાઇટ એટ્રિયમમાં. ધીસ ઇઝ રાઇટ એટ્રિયમ. ઓકે, ધીસ વન ઇઝ રાઇટ એટ્રિયમ. એન્ડ આ વાલ્વ કયો થઈ ગયો? જો કોની કોની વચ્ચે છે? સુપિરિયર વેના કહેવાય અને રાઇટ એટ્રિયમની વચ્ચે હાર્વેશિયન વાલ્વ. તો ધીસ ઇઝ હાર્વેશિયન વાલ્વ. અને આ કયું બ્લડ લઈને આવી હતી? ઇમ્પ્યોર બ્લડ. બોડી પાર્ટ્સમાંથી ઇમ્પ્યોર બ્લડ લઈને આવી. ક્યાં? તો કે છે કોણ? તો કે આ છે સુપિરિયર વેના કેવા. ઓકે, એન્ડ શેમાં એન્ટર થઈ? રાઇટ એટ્રિયમમાં. આ છે લેફ્ટ એટ્રિયમ. આ છે રાઇટ વેન્ટ્રિકલ અને લેફ્ટ વેન્ટ્રિકલ. તો જેટલું ડ્રો કરું એટલું રાઇટ કરવાનું. ઓકે, તો ચલો બોડી પાર્ટ્સ તો ડ્રો થઈ ગયા એવું સમજી લેવાનું. સુપિરિયર વેના કેવા ડ્રો કરી? હાર્વેશિયન વાલ્વ ડ્રો કર્યો એન્ડ રાઇટ એટ્રિયમમાં આવી ગઈ. રાઇટ. હવે તો કે નીચેના બોડી પાર્ટ્સમાંથી ઇન્ફિરિયર વેના કેવા કેવું બ્લડ લઈને આવે છે? જો ઇમ્પ્યોર બ્લડ લઈને આવે છે. આ સાઈડ આખી ઇમ્પ્યોર છે, આ સાઈડ આખી પ્યોર છે. આ પ્યોર અને આ સાઈડ આખી ઇમ્પ્યોર છે. ઓકે, રાઇટ સાઈડ ઇમ્પ્યોર, લેફ્ટ સાઈડ પ્યોર. તો ઇન્ફિરિયર બોડી પાર્ટ્સમાંથી ડીઓક્સિજનેટેડ બ્લડ લઈને કોણ આવી? ઇન્ફિરિયર વેના કેવા યુસ્ટેચન વાલ્વ થ્રુ ઓપન અપ થઈ ગઈ રાઇટ એટ્રિયમમાં. તો ચલો નીચેના બોડી પાર્ટ્સમાંથી લઈ આવવાની છે. ઓકે, નીચેના બોડી પાર્ટ્સમાંથી બ્લડ લઈને આવી કોણ? ઇન્ફિરિયર વેના કેવા. અને કયો વાલ્વ? યુસ્ટેચન વાલ્વ થ્રુ ઓપન અપ થઈ ગઈ. તો આ થઈ ગઈ ઓપન અપ, થઈ ગઈ ને? બરાબર. તો અહીંયા આગળ બ્લડ પોર કર્યું ક્યાં? રાઇટ એટ્રિયમમાં. તો રાઇટ એટ્રિયમમાં કયું બ્લડ આવ્યું? ઇમ્પ્યોર બ્લડ. કયું બ્લડ આવ્યું છે? ઇમ્પ્યોર બ્લડ. ઓકે, તો એરોસ ડ્રો કરું છું. એના ઉપરથી સમજો કે જે એ સાઈડ બ્લડની ડાયરેક્શન છે ફ્લો થવાની. ઓકે, તો ચલો ઇન્ફિરિયર વેના કેવા ડન. હવે રાઇટ એટ્રિયમમાંથી ટ્રાઇકસ્પિડ વાલ્વ થ્રુ બ્લડ જાય છે રાઇટ વેન્ટ્રિકલમાં. કયું બ્લડ? ઇમ્પ્યોર બ્લડ. રાઇટ એટ્રિયમમાંથી ટ્રાઇકસ્પિડ વાલ્વ થ્રુ બ્લડ ક્યાં જાય છે? રાઇટ વેન્ટ્રિકલમાં. તો રાઇટ એટ્રિયમમાંથી આ ટ્રાઇકસ્પિડ વાલ્વ થ્રુ ડીઓક્સિજનેટેડ એટલે કે ઇમ્પ્યોર બ્લડ ક્યાં ગયું? રાઇટ વેન્ટ્રિકલમાં. આવી ગયું રાઇટ વેન્ટ્રિકલમાં. ચલો તો રાઇટ કરી દો. ટ્રાઇકસ્પિડ ડન, રાઇટ વેન્ટ્રિકલ ડન. ઓકે, રાઇટ વેન્ટ્રિકલમાંથી સેમિલ્યુનર વાલ્વ થ્રુ પલ્મોનરી આર્ટરી નીકળે છે. રાઇટ વેન્ટ્રિકલમાંથી સેમિલ્યુનર વાલ્વ થ્રુ પલ્મોનરી આર્ટરી નીકળી એન્ડ જાય છે લંગ્સમાં. તો કાઢો. રાઇટ વેન્ટ્રિકલમાંથી કાઢવાની ને. ક્યાંથી નીકળી? રાઇટ વેન્ટ્રિકલમાંથી નીકળી પલ્મોનરી આર્ટરી અને ગઈ લંગ્સમાં. તો રાઇટ વેન્ટ્રિકલમાંથી નીકળી શું નીકળી? આ રાઇટ વેન્ટ્રિકલ. તો અહીંયાથી રાઇટ વેન્ટ્રિકલમાંથી પલ્મોનરી આર્ટરી નીકળી અને ગઈ લંગ્સમાં. તો નીકળી, ચલો નીકળી ગઈ.
આ નીકળી ગઈ ને, બટ એને ખબર પડી નીકળી પછી, જો અહીંથી બ્લડ આમ લઈને જાય છે બરાબર, નીકળી પછી ખબર પડી કે લંગ્સ તો 2 છે, તો એ શું થઈ, બાયફર્કેટ થઈ. શું થઈ, બાયફર્કેટ થઈ અને 2માં ડિવાઈડ થઈ. શું કરવા માટે, તો કે રાઈટ સાઈડ એન્ડ લેફ્ટ સાઈડ બ્લડ પ્રોવાઈડ કરવા માટે. બરાબર, રાઈટ સાઈડ એન્ડ લેફ્ટ સાઈડ બ્લડ પ્રોવાઈડ કરવા માટે. કોને આપે છે એ અહીંયા સમજવાનું કે અહીંયા શું છે, લંગ્સ છે, તો એ લંગ્સને બ્લડ આપે છે. બરાબર, લંગ્સને બ્લડ પ્રોવાઈડ કરે છે. ઓકે, ડન. તો આ શું થઈ ગઈ, તો કે જો આ પલ્મોનરી આર્ટરી છે. શું છે, પલ્મોનરી આર્ટરી. ક્યાંથી નીકળી, રાઈટ વેન્ટ્રિકલમાંથી નીકળી બ્લડ લઈને જાય છે લંગ્સ સુધી, તો આ રાઈટ સાઈડ આવી, તો એનો મતલબ કે આ થઈ ગઈ રાઈટ પલ્મોનરી આર્ટરી. રાઈટ પલ્મોનરી આર્ટરીને બ્લડ આપે છે. કોને આપે છે, લંગ્સને આપે છે. કોને આપે છે, લંગ્સને બ્લડ આપે છે. રાઈટ, તો આ સાઈડની જે છે બરાબર, બહુ ભદ્દી દેખાય છે એ કોને બ્લડ આપતી હશે, તો કે લંગ્સને. તો આ જે આર્ટરી છે એ કઈ થઈ, તો કે લેફ્ટ પલ્મોનરી આર્ટરી. કઈ થઈ, લેફ્ટ પલ્મોનરી આર્ટરી. ઓકે, તો ચલો પલ્મોનરી આર્ટરી ડન. કેટલી નીકળી હતી જોઈ લ્યો, રાઈટ એન્ડ લેફ્ટ. તો જો 2 એરોઝ કર્યા છે, સમજી વિચારીએ. લંગ્સ કેટલા છે, 2, તો 2ને મળી ગયું બ્લડ. હવે લંગ્સ છે તો એને કેવું બ્લડ મળ્યું, ઇમ્પ્યોર બ્લડ. તો લંગ્સ પાસે શું હશે, તમે ઇન્હેલ કર્યું એટલે ઓક્સિજન હશે. લંગ્સ પાસે શું છે, ઓક્સિજન છે. તો લંગ્સ પાસે શું થશે, બ્લડ ગેટ્સ ઓક્સિજનેટેડ. બ્લડ શું થશે, ઓક્સિજનેટેડ થશે. બરાબર, લંગ્સ પાસે. તો જેવું ઓક્સિજનેટેડ થયું એવું બ્લડને પાછું કેરી કરવા કોણ આવી, તો કે પલ્મોનરી વેન્સ આવી. તો લંગ્સમાંથી કેટલી, 1 2 3 4, કેટલી, 4 પલ્મોનરી વેન્સ નીકળે છે ને 4 પલ્મોનરી વેન્સ એમાં જાય છે, લેફ્ટ એટ્રિયમમાં. તો લંગ્સ થ્રુ પલ્મોનરી વેન્સ ટુ ધ લેફ્ટ એટ્રિયમ. તો લંગ્સમાંથી પલ્મોનરી વેન, હવે બ્લડ પ્યોર થઈ ગયું છે એટલે હું રેડથી ડ્રો કરીશ. બરાબર, 2 આ બાજુથી લંગ્સમાંથી આવી પલ્મોનરી વેન અને 2 પહેલી બાજુથી આવશે, કારણ કે 2 સાઈડ લંગ છે ને, તો 2 સાઈડથી 2 આવે. તો અહીંયાથી આવી, 1 મિનિટ, ઉપસી. બરાબર, 2 આ બાજુથી આવી, ક્યાં જશે, પાછળ જઈ, ડોર્સલ સાઈડથી પાછળથી જઈ અને અહીંયા ઓપન અપ થઈ ગઈ. તો જો એણે બ્લડ કોને આપ્યું, લેફ્ટ એટ્રિયાને, લેફ્ટ એટ્રિયમને બ્લડ આપી દીધું. તો આ રેડ કલરની શું ડ્રો કરી છે, તો કે લંગ્સમાંથી આવતી પલ્મોનરી વેન. પણ કઈ, તો કે કઈ સાઈડ છે, આ લેફ્ટ સાઈડ, લેફ્ટ પલ્મોનરી વેન. તો આ કઈ થશે ભાઈ, તો કે આ થશે રાઈટ પલ્મોનરી વેન, રાઈટ પલ્મોનરી વેન. ઓકે, ચલો હવે તો કે આ બધું ડન થઈ ગયું. પલ્મોનરી આર્ટરી થઈ ગઈ, લંગ્સ થઈ ગયા, પલ્મોનરી વેન ડન. હવે લેફ્ટ એટ્રિયમ પણ ડન છે, ડ્રો કરેલું છે. લેફ્ટ એટ્રિયમમાંથી બાયકસ્પિડ વાલ્વ થ્રુ પ્યોર બ્લડ, હવે પ્યોર બ્લડને ક્યાં જશે, લેફ્ટ વેન્ટ્રિકલ્સમાં જશે. કેમાં જશે, લેફ્ટ વેન્ટ્રિકલમાં. તો લેફ્ટ એટ્રિયમ થ્રુ આ કયો વાલ્વ છે, બાયકસ્પિડ વાલ્વ થ્રુ બ્લડ ક્યાં જશે, પ્યોર બ્લડ લેફ્ટ વેન્ટ્રિકલમાં ગયું, લેફ્ટ વેન્ટ્રિકલમાં પ્યોર બ્લડ. ઓકે, તો ચલો થઈ ગયું આ. હવે તો કે લેફ્ટ વેન્ટ્રિકલમાંથી નીકળે છે એઓર્ટા અને જાય છે બોડી પાર્ટ્સમાં.
કયા વાલ્વ થ્રુ? લ્યુનાર વાલ્વ થ્રુ. લેફ્ટ વેન્ટ્રિકલમાંથી, તો આ લેફ્ટ વેન્ટ્રિકલ, એમાંથી નીકળવું શું? એમાંથી શું નીકળી? એમાંથી નીકળી છે કોણ? એઓર્ટા. જો આ એઓર્ટિક આર્ક આવી રીતે આમ બની ને એટલે એઓર્ટિક આર્ક છે, એઓર્ટા જ હો, પણ આવી રીતે ટર્ન લઈને એટલે એને આર્ક કહેવાય. શું કહેવાય? આર્ક. તો જો હવે હાર્ટની પાછળ ગઈ હાર્ટની અને નીચે નીકળી, હાર્ટની પાછળ જઈ અને આવી રીતે નીચે નીકળી ગઈ. ઓકે, કારણ કે નીચેના બોડી પાર્ટ્સને બ્લડ પ્રોવાઈડ કરવા જશે ને, તો એવી જ રીતે ઉપરના બોડી પાર્ટ્સને, નીચે તો જતી રહી હાલો એ, તો ઉપરના બોડી પાર્ટ્સને બ્લડ કેવી રીતે પ્રોવાઈડ કરશે? તો કે આ જે એઓર્ટિક આર્ક છે, રાઈટ, એની બ્રાન્ચીસ નીકળતી હશે. જો ઉપર આ બ્રાન્ચીસ નીકળી, દેખાય છે બ્રાન્ચીસ? આ રહી બ્રાન્ચીસ, આ રહી બ્રાન્ચીસ. તો એ ઉપર બ્લડ આપવા જશે ઉપરના બોડી પાર્ટ્સને, બરાબર. તો આ શું ડ્રો કરી આપણે? આ ડ્રો કરી એઓર્ટિક આર્ક. પણ છે શું? એઓર્ટા જ છે શું? એઓર્ટા જ છે, બરાબર. પણ આવી રીતે આમ ટર્ન લીધો એટલે એઓર્ટિક આર્ક. પાછળ ગઈ એટલે ડોર્સલ કહેવાય. પાછળ ગઈ એટલે શું કહેવાય? ડોર્સલ. છે શું? એઓર્ટા. ડોરલ લખ્યું હતું, ડોર્સલ એઓર્ટા, બરાબર. તો એ બ્લડ નીચેના બોડી પાર્ટ્સને આપે છે, આ બ્લડ ઉપરના બોડી પાર્ટ્સને આપે. તો જો ક્યાંથી લાવ્યા હતા? બોડી પાર્ટ્સમાંથી લાવ્યા હતા, અને પાછું બોડી પાર્ટ્સને આપી દીધું, પાછું પ્યોર બ્લડ કરીને બોડી પાર્ટ્સને આપી દીધું, બરાબર. આવ્યું હતું કેવું? ઇમ્પ્યોર. બોડી પાર્ટ્સને મળ્યું કેવું? પ્યોર બ્લડ. કેવું મળ્યું? પ્યોર બ્લડ. એટલે કેવું? ઓક્સિજનેટેડ બ્લડ. કેવું મળ્યું? ઓક્સિજનેટેડ બ્લડ, બરાબર. તો સાવ સિમ્પલ છે. હું તમને યાદ રાખવાની ટ્રીક કહું. તમારે 3 બોક્સીસ યાદ રાખવાના છે, એટલા માટે જ મેં 3 બોક્સ કર્યા છે અહીંયા આગળ, બરાબર. 3 બોક્સીસ યુ હેવ ટુ રિમેમ્બર. સો કયા બોક્સીસ યાદ રાખવાના છે? તો કે જો ડબલ સર્ક્યુલેશન, પહેલાં તો ડબલ સર્ક્યુલેશનનો મિનિંગ સમજી લઈએ કે બોડી પાર્ટ્સમાંથી જ્યારે બ્લડ આવ્યું હતું, જો અહીંયાથી બોડી પાર્ટ્સમાંથી આવ્યું બ્લડ રાઈટ સાઈડ, બોડી પાર્ટ્સમાંથી આવ્યું બ્લડ રાઈટ સાઈડ. તો રાઈટ સાઈડમાં બ્લડ આવ્યું, પછી રાઈટ સાઈડમાંથી બ્લડ ક્યાં જતું રહ્યું? જો જે આ બ્લુ જાય છે લંગ્સમાં, આ બ્લુ જાય છે લંગ્સમાં. બ્લુ પાર્ટ ઇમ્પ્યોર બ્લડ, રેડ પાર્ટ પ્યોર બ્લડ. ઓકે, રેડ મીન્સ પ્યોર, બ્લુ મીન્સ ઇમ્પ્યોર. તો ઇમ્પ્યોર બ્લડને ક્યાં લઈ જવામાં આવ્યું? લંગ્સમાં. એનો મતલબ કે હાર્ટની બહાર નીકળી ગયું ને બ્લડ. એક વખત રાઈટ સાઈડમાં એન્ટર થયું, પછી પ્યોરિફિકેશન કરવા પાછું બહાર કાઢ્યું, તો ક્યાં મોકલ્યું? લંગ્સમાં. તો એક વખત એન્ટર થઈને બહાર નીકળી ગયું. હવે લંગ્સમાં પ્યોર થયું, પછી એને પાછી પલ્મોનરી વેઇન થ્રુ લઈ જવામાં આવ્યું ક્યાં? તો કે પાછું લેફ્ટ સાઈડમાં ફિલઅપ કર્યું. તો એનો મતલબ કે પાછું સેકન્ડ ટાઈમ એન્ટર થયું બ્લડ કોની અંદર? હાર્ટની અંદર. તો એનો મતલબ કે 2 ટાઈમ બ્લડ હાર્ટમાં એન્ટર થયું ને પછી લેફ્ટ વેન્ટ્રિકલમાંથી પછી બોડી પાર્ટ્સને મળ્યું. તો બોડી પાર્ટ્સને આપવાનું હોય બ્લડ, એ પહેલાં બ્લડ હાર્ટમાં કેટલી વખત એન્ટર થાય છે? તો કે પ્યોર બ્લડ કરવાનું હોય ત્યારે હાર્ટમાં 2 ટાઈમ, એકવાર ઇમ્પ્યોર બ્લડ એન્ટર થાય રાઈટ સાઈડ, ધેન પછી પ્યોરિફાઈ થવા જાય, પછી પાછું પ્યોર બ્લડ એન્ટર થાય હાર્ટમાં, એન્ડ ધેન બ્લડ છે એ બોડી પાર્ટ્સને પ્રોવાઈડ થાય છે. તો 2 ટાઈમ બ્લડ હાર્ટમાં એન્ટર થતું હોવાથી કેવું કીધું છે આપણે? ડબલ સર્ક્યુલેશન. એન્ડ હંમેશા યાદ રાખવાનું કે હાર્ટની રાઈટ સાઈડ છે ઇમ્પ્યોર બ્લડ હોય, એન્ડ હાર્ટની લેફ્ટ સાઈડ હોય પ્યોર બ્લડ હોય, બરાબર. નેક્સ્ટ થિંગ, હંમેશા આર્ટરીઝમાં પ્યોર બ્લડ હોય, આર્ટરીઝમાં કેવું હોય? પ્યોર બ્લડ. બટ ઇફ યુ આર ટોકિંગ અબાઉટ પલ્મોનરી આર્ટરી, ધેન ઇમ્પ્યોર બ્લડ, એક્સેપ્શનલ કેસ. If you are talking about veins, then veins માં impure blood હોય. But if you are talking about pulmonary vein, then pulmonary vein માં કેવું હોય? Pure blood. Okay? So, ચલો હવે ટ્રીક કહું. હંમેશા બ્લડ આવતું હોય ક્યાંથી? બોડી પાર્ટ્સમાંથી. બ્લડ જાય છે ક્યાં? બોડી પાર્ટ્સમાંથી. તો તમને સ્ટાર્ટિંગ ને એન્ડ તો ખબર પડી ગઈ, સ્ટાર્ટિંગ પોઈન્ટ એન્ડ એન્ડ પોઈન્ટ ખબર પડી ગઈ કે ભાઈ બોડી પાર્ટ્સમાંથી આવે છે, બોડી પાર્ટ્સમાં જાય છે. આવે છે ત્યારે ઇમ્પ્યોર આવે છે ને જાય છે ત્યારે પ્યોર જાય છે. ડન. હવે કોણ લઈને આવે છે ને કોણ લઈને જાય છે? તો કે હંમેશા લઈને આવતી હોય વેન્સ. તો આ જો વીના કેવા છે, એનો મતલબ કે મોટી મોટી વેન્સ. વેના કેવા લઈને આવે છે, એન્ડ એઓર્ટા આર્ટરી થઈ, એઓર્ટા મોટી આર્ટરી. તો આર્ટરી લઈને જાય છે. આર્ટરી હંમેશા હાર્ટમાંથી જતી હોય, વેન્સ હંમેશા હાર્ટમાં એન્ટર થતી હોય,
બરાબર. તો વેન્સ લઈને આવે છે હાર્ટમાં, આર્ટરી લઈને જાય છે હાર્ટમાંથી. ઓકે. હવે આવ્યા 3 બોક્સ, રાઈટ બોક્સ, લંગ્સનું બોક્સ, લેફ્ટ બોક્સ. વચ્ચે શું મૂકવાના છે? બોક્સ. તો રાઈટ બોક્સ લખો. તો રાઈટ બોક્સ શું હોય? ઓબ્વિયસલી રાઈટ એટ્રિયમ, ટ્રાઇકસ્પિડ, રાઈટ વેન્ટ્રિકલ. થઈ ગયું. પછી તો કે લંગ્સનું બોક્સ. તો લંગ્સના બોક્સમાં શું આવે? તો કે પલ્મોનરી આર્ટરી, લંગ્સ, પલ્મોનરી વેન્સ. પલ્મોનરી આર્ટરી, પલ્મોનરી લંગ્સ એન્ડ પલ્મોનરી વેન્સ. હવે પલ્મોનરી કેમ નામ આપ્યું? તો કે લંગ્સમાં એન્ટર થતી હોય તો એ પલ્મોનરી, લંગ્સમાંથી બહાર નીકળતી હોય તો એ પણ પલ્મોનરી. બરાબર. હવે મેં તમને કીધું હતું કે લઈને આવતી હોય વેન્સ, પણ લઈને જતી હોય આર્ટરીઝ. પણ લંગ્સ માટે બધુંય ઊંધું છે. લંગ્સ માટે બધુંય ઊંધું છે. જો લઈને કોણ આવે છે? આર્ટરી. હંમેશા લઈને કોણ આવતી હોય? વેન્સ લઈને આવતી હોય. બટ લંગ્સમાં ઉલટું છે, આર્ટરી લઈને આવે છે અને વેન્સ લઈને જાય છે. હવે આર્ટરીમાં પ્યોર હોય, પણ લંગ્સના કન્સર્નમાં બોલો ને તો આર્ટરીમાં ઇમ્પ્યોર બ્લડ, જો અહીંથી ઇમ્પ્યોર આવતું હતું. અને વેન્સમાં હંમેશા પ્યોર બ્લડ હોય, પણ લંગ્સની સાથે જોઈન્ટ હોય ને એટલે સમજી લેવાનું કે ઉલટું હશે. તો વેન્સમાં કેવું છે? પ્યોર. જોયું? તો 2 બોક્સ કમ્પ્લીટ કર્યા. રાઈટ એટ્રિયમ, ટ્રાઇકસ્પિડ વાલ્વ, રાઈટ વેન્ટ્રિકલ. સેકન્ડ બોક્સ પલ્મોનરી આર્ટરી, લંગ્સ, પલ્મોનરી વેન્સ. થર્ડ બોક્સ લેફ્ટ સાઈડનું, લેફ્ટ એટ્રિયમ, બાયકસ્પિડ વાલ્વ, લેફ્ટ વેન્ટ્રિકલ. થઈ ગયું 3 બોક્સ. અને પછી ઉપર નીચેનું તો આપણે કરી જ લીધું હતું. તો જો આખો ચાર્ટ હવે એમને બોલીએ. બોડી પાર્ટ્સમાંથી શું? ઇમ્પ્યોર બ્લડ. બોડી પાર્ટ્સમાંથી ઇમ્પ્યોર બ્લડ આપણે અહીંથી જોતા જઈએ. બોડી પાર્ટ્સમાંથી ઇમ્પ્યોર બ્લડ લઈને કોણ આવે છે? સુપિરિયર વેના કેવા એન્ડ ઇન્ફિરિયર વેના કેવા એન્ડ પોર્સ ઇન્ટુ રાઇટ એટ્રિયમ. રાઇટ એટ્રિયમમાંથી ડીઓક્સિજનેટેડ બ્લડ ટ્રાઇકસ્પિડ વાલ્વ થ્રુ જશે રાઇટ વેન્ટ્રિકલમાં. રાઇટ વેન્ટ્રિકલ્સમાંથી ડીઓક્સિજનેટેડ બ્લડ લઈને જાય છે પલ્મોનરી આર્ટરી, રિસ્પેક્ટિવલી લેફ્ટ સાઇડ એન્ડ રાઇટ સાઇડ ટુ ધી લંગ્સ. લંગ્સમાં એનું પ્યોરિફિકેશન થશે. કાર્બન ડાયોક્સાઇડ લંગ્સને આપી દેશે, ઓક્સિજન લંગ છે એ બ્લડને આપશે. એવું ઓક્સિજનેટેડ બ્લડ લઈને આવ્યું કોણ? તો કે પલ્મોનરી વેન્સ. 4 પલ્મોનરી વેન્સ ફ્રોમ 2 લંગ્સ comes into લેફ્ટ એટ્રિયમ. તો પલ્મોનરી વેન્સ ક્યાં ઓપન અપ થાય? લેફ્ટ એટ્રિયમમાં. લેફ્ટ એટ્રિયમમાંથી ઓક્સિજનેટેડ બ્લડ ગયું લેફ્ટ વેન્ટ્રિકલમાં. લેફ્ટ વેન્ટ્રિકલમાંથી ઓક્સિજનેટેડ બ્લડ એઓર્ટા થ્રુ બોડી પાર્ટ્સને પ્રોવાઈડ થઈ ગયું. ધીસ ઇઝ ડબલ સર્ક્યુલેશન કમ્પ્લીટ. ધીસ ઇઝ આર ડબલ સર્ક્યુલેશન. ઓકે. સો નાવ ટેક ધ સ્ક્રીનશોટ. નાના નાના પોઈન્ટ્સ યાદ રાખજો. ઓકે. મેં તમને જે પોઈન્ટ કીધા છે લાઈક લેફ્ટ સાઈડ પ્યોર હોય, રાઈટ સાઈડ ઇમ્પ્યોર હોય, એવા બધા. ઓકે. સો આજના લેક્ચરમાં આટલું જ. ડબલ સર્ક્યુલેશન એન્ડ હાર્ટના આપણે સાઉન્ડ્સ જોયા એન્ડ ઇવન તમે વેન્ટ્રિક્યુલર ફિલિંગ જોઈ, એટલે કે હાર્ટ ફિલિંગ જોઈ. બરાબર. હવે નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે પણ મળશું એટલે હું ક્યારે મળીશ અને તમે ક્યારે મળશો, અલગ અલગ ટાઈમિંગમાં. તો ત્યારે શું કરવાનું છે? ત્યારે કરવાનું છે આપણે બ્લડ વેસલ્સ, રાઈટ. જે બ્લડ વેસલ્સ ઓલરેડી તમે 10th માં સ્ટડી કરી ચૂક્યા છો, બટ એ જ બ્લડ વેસલ્સ આપણે નેક્સ્ટ લેક્ચરમાં સ્ટડી કરશું. ટિલ દેન, ગુડ બાય એન્ડ ટેક કેર. ઓકે.